હેલો મિત્ર, આજે આપણે લિનોવા લેપટોપની અંદર કઈ રીતે હાર્ડ ડિસ્ક બદલાવી તે આજે આપણે જોશું. લિનોવા લેપટોપનું મોડલ છે લિનોવા V310. તેની અંદર આપણે હાર્ડ ડિસ્ક કઈ રીતે બદલાવી. સૌ પ્રથમ તો લેપટોપને પાછળની સાઈડ કરી અને પાછળ જેટલા આપણે સ્ક્રૂ દેખાય છે તેને ઓપન કરી નાખશું. મેં અમુક સ્ક્રૂ ઓલરેડી ઉતારેલા છે જેથી વિડીયો સ્પીડથી બની શકે. આપણું ડીવીડી રાઇટર છે અને અહીંથી ખેંચશો, પણ મારામાં ઓલરેડી લાગેલું નથી. અહીંથી ખેંચશો એટલે નીકળી જશે. ત્યારબાદ જોઈ લેવાનું કે સ્ક્રૂ બાકી નથી ને. મેજોરિટી બધા સ્ક્રૂ નીકળી ગયા છે. હવે આપણે તેના લોકને ઓપન કરીશું. મેજોરિટી અહીંથી આ લેપટોપ આપણું અલગ પડતું હોય છે. ત્યારબાદ આપણે જે આ બાજુ લોક બાકી છે તેને કાઢશું. આ પાછળનું બેક કવર આખું અલગ પડી ગયું છે. ત્યારબાદ આપણે પાછું લેપટોપને ક્લોઝ કરશું. આ આપણી હાર્ડ ડિસ્ક છે. હાર્ડ ડિસ્કના અહીંયા 2 સ્ક્રૂ આપેલા છે, તેને ઓપન કરી નાખીશું. ત્યારબાદ બીજો સ્ક્રૂ છે તેને ઓપન કરી નાખશું. ત્યાર પછી આપણે આપણી હાર્ડ ડિસ્કને પાછળની સાઈડ ખેંચશું એટલે હાર્ડ ડિસ્ક આપણી નીકળી જશે આ રીતે. હાલો, આપણે જે હાર્ડ ડિસ્ક છે તેને આમાંથી કાઢી લીધી છે ને હવે આપણે એની જગ્યા ઉપર એસએસડી નાખવાની છે. હવે આપણે એસએસડીને બેસાડીશું અંદર આ રીતે, અને આ સાઈડ સ્ક્રૂ આવે તો સ્ક્રૂ લગાવી દઈ. સ્ક્રૂ લાગી ગયો છે. ઓલરેડી મારામાં એક જ હતો એટલે આપણે એક જ લગાવી છે. ત્યારબાદ પાછું આપણે એને સોકેટની અંદર બેસાડી દઈશું. ત્યારબાદ આપણે આ એસએસડીને આ રીતે આમ બેસાડી દઈશું અંદર. બેસી ગઈ છે. અહીંયા 2 સ્ક્રૂ આવશે એ આપણે લગાવી દઈએ. ત્યારબાદ આપણે સ્ક્રૂ લગાવી દઈશું. પાછળનું બેક કવર છે એને આપણે ક્લોઝ કરશું. ડીવીડી રાઇટરનું આ બાજુ છે એટલે કવર આ સાઈડ આવશે.
ત્યારબાદ આ લોક થઈ ગયા છે ઓલરેડી. ત્યારબાદ આપણે પાછા સ્ક્રૂ લગાવી દઈશું. ત્યારબાદ આપણે DVD રાઇટરનું બોક્સ ચડાવી દઈશું. મિત્ર, આ રીતે લેપટોપની અંદર હાર્ડ ડિસ્ક અથવા SSD ચેન્જ કરવાની હોય છે.